વલસાડના અટકવાડીમાં ખાનગી માલિકીનો રસ્તો ખુલ્લો કરવા મુદ્દે બે જૂથો વચ્ચે અથડામણ થયા બાદ ત્યાં કવરેજ કરવા ગયેલ મીડિયા કર્મચારીઓ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. વલસાડના અટકપાડીમાં ખાનગી માલિકીનો રસ્તો ખુલ્લો કરવાના મુદ્દે કુટુંબીજનો વચ્ચે ઘણા વર્ષોથી ચાલી રહેલા ઝઘડાને રવિવારે મોડી બપોરે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઝઘડામાં મહિલા સહિત 3 ઈજા પહોંચી હતી. તો ત્યાં કવરેજ કરવા ગયેલ મીડિયા કર્મચારીઓ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેથી બનાવ અંગે પોલીસે સ્થળે પહોંચી મામલાને થાળે પાડ્યો હતો. મીડિયા વાળા બી આવી ગયા એટલે પછી અમે જ્યાં એ લોકો રેતી ભરતા હતા નદીમાં ત્યાં બતાવ્યું કે આવી રીતે ધોવાણ થાય છે અમારું જમીનનું અને આ લોકો ગેરકાયદેસર રેતી ભરે છે. અમે કીધું કે રોયલ્ટી તો રોયલ્ટી બતાવો, તમે 15,000 થી ભરે તો કેવી રીતે ભરે? તો કે તમારા બાપની થોડી છે નદી, અમારી છે. ને એકવાર તમને અમે મારફું તો ખરા જ એવું બોલ્યા તો અમે પછી આવતા રહ્યા. અને પછી મીડિયા વાળા જોડે અમે હાથે હતા, શૂટિંગ કર્યું હાથે કર્યું અને પછી ત્યાંથી અમે નીકળી ગયા. નીકળી ગયા ને અમે જ્યારે પાછા આવતા હતા ને ત્યારે એ લોકો સામેથી 3 ટેમ્પા અને 1 પિયાગો ટેમ્પો, તેમાંથી બધા 15-20 માણસો આવી અને હુમલો અમારા પ્રેસવાળા ઉપર અને અમે જે 4-5 જણા હતા એના ઉપર સીધો એ લોકો ઓડાળી પાવડા આથા અને પાઇપ જેવા અથાથી એ લોકો હુમલો કરી દીધો. અચાનક અમારા પર કોઈ વસ્તુ હતી નહીં. પછી જેવી ત્યારબાદ એ લોકો પોલીસને અમે જાણ તો કરી દીધી, પણ એ બદલામાં એ સદા આ વસ્તુ બની ગઈ. ત્યારે હાલ તો મીડિયા કર્મચારીઓ પર પણ હુમલો કરાતા મીડિયા કર્મચારીઓ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અમૃત પટેલનો રિપોર્ટ, S9 ન્યૂઝ, પારડી.